મને તારી બહુ યાદ આવે છે. કેવી રીતે કહું તને કે મને તારા ગયા પછી કેવું લાગે છે, પણ સાચું કહું છું, મને તારી બહુ યાદ આવે છે. જ્યારે પણ હું આપણે સાથે સમય વિતાવેલી જગ્યાઓથી પસાર થઉં છું ત્યારે એકદમ નિશબ્દ થઈ જાઉં છું. એ યાદોને યાદ કરીને બે ઘડી માટે હું ત્યાં જ રોકાઈને ખુશ થઈ જાઉં છું. નદી કિનારે પહોંચતા જ હું એ વૃક્ષને જોઈને ખોવાઈ જાઉં છું જ્યાં આપણે બેસી વાતો કરી હતી. પહેલી વાર જ્યારે તે મારા ખભા પર માથું મૂકીને લાગણી વ્યક્ત કરી હતી એ જગ્યાએ તો હું વારંવાર જાઉં છું. ભલે મને તારી કીધેલી વાતો યાદ ના હોય, પણ મને દરેક પળ યાદ છે જ્યારે મેં તારા અલગ પહેલુંને જોયો છે, તારું હાસ્ય પણ જોયું છે અને તારો ગુસ્સો પણ જોયો છે. ભલે તે તારા આંસુ હંમેશા છુપાવ્યા હોય અને ભલે તે નાજુક પરિસ્થિતિને સૂઝબૂઝથી એકલા સંભાળી હોય, પરંતુ તારું હૃદય કેટલું દયાળુ છે એ તો તારા વર્તનથી જ ખબર પડી જાય છે. એ પછી પક્ષીનો તૂટેલો માળો હોય કે મારી લખેલી ચિઠ્ઠી કે હોય તારા અંતર્મનની વેદના, મેં તારા સંતાડેલા એવા સ્વભાવથી પણ તને સમજવાનો પ્રયત્ન કર્યો છે જેને લઈને તું હંમેશા વ્યાકુળ રહે છે. ઘણીવાર નાનામાં નાની વસ્તુ જોઈને પણ તારા સંભળાવેલા કિસ્સા યાદ આવી જાય છે. પછી એ ગરોળી હોય કે વાનર કે હોય પછી તમારા નાનપણના કિસ્સા, દરેક કહાની અમસ્તા જ યાદ આવી જાય છે. જ્યારે કોઈ પ્રેમીને એકબીજામાં ખોવાયેલા જોવું તો બી તારી યાદ આવે છે. જ્યારે કોઈ પ્રેમીને એકબીજાને જમાડતા જોવું તો બી તારી યાદ આવે છે. જ્યારે કોઈ પ્રેમીને સ્કૂટર પર મસ્તી કરતા જોવું તો બી તારી જ યાદ આવે છે. મને તારી બહુ યાદ આવે છે. થોડા સમય પહેલાં જ્યારે આપણે મળ્યા હતા ત્યારે જે રીતે તે વર્તન કર્યું હતું એ ક્ષણથી જ મેં નક્કી કરી દીધું હતું કે હવે હું તને ત્યારે જ મળીશ જ્યારે તું ઈચ્છા ધરાવીશ. નક્કી તો કરી લીધું મન મક્કમ કરીને, પણ નિભાવવું હજી પણ ઘણું અઘરું લાગે છે. મને તારી બહુ યાદ આવે છે. અત્યાર સુધી જ્યારે પણ કોઈ યોજના વગર આપણે મળ્યા છીએ ત્યારે ખૂબ સુંદર યાદગીરી બનાવી છે. તું પહેલી એવી વ્યક્તિ છે જેના માટે અંતર્મનથી લાગણી અનુભવાઈ છે. તને જોયા વગર મન ખૂબ વિચલિત થઈ જાય છે, પરંતુ સંયમ અને પ્રેમ એટલો છે કે તને યાદ કરતાં જ ચહેરા પર સ્મિત આવી જાય છે. મને તારી બહુ યાદ આવે છે. મને તારી સાથે સાથે મારી પણ બહુ યાદ આવે છે.